તું ચેમ લાટલો ફાટી જુસ કે મારા હમો હેડત હાળા લગી રે તને બીકનાલાજી એ પૂછજે તારા વાહમાં જઈને કુણ શું તને કેહ એ તો લેમડે બાંધી બાપને તારા ધોકે ધોકે ધધડાયો તો મેલામાંથી ડૂસ્યો આઈ ખોળા પાથરી સોડાયો તો ધૂણી લઈને સાસ લેવાય હવજે હવે ગમ દિયુર હાથ પડાવું લે અહીંથી જઈને બંધ કરી દો આ દાળિયાઓને પેલો પોલીસ પટેલ સરપંચ મારો તલાટી ને મંત્રી મારો બમનો આખો ચોરો મારો તાલુકાનો ફોદર મારો જોઈ લે આખો જિલ્લો મારો મોટામાં મોટો પ્રધાન મારો અને પછી દિલ્હી સુધી સવટ મારો અમે કુણસે તારું કુણસે તારું લે કુણસે તારું કુણસે તારું ધારું તો લે ઠેર મારું ચમલા આટલું ફાટી જશે. મારું નામ શંકરભાઈ સવાભાઈ પરમાર, ઉત્તર ગુજરાતના મહેસાણા જિલ્લાનો વરસીલા ગામનો વતની. મારા માત પિતા શાળનું કામ કરતા, કપડાં વણવાનું કામ કરતા, શાળ ભાંગી ગઈ અને તેઓ અમદાવાદમાં બિલ મજૂર તરીકે આવ્યા. મારો ત્યાં ઉછેર થયો અને બચપનમાં મને જે સાહિત્ય સંતો મહિમાના વધારે સંસ્કાર મળ્યા અને એમાં મારા જે ગુરુ હતા સ્વામી લક્ષાનંદજી મહારાજ, એમણે મને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારામાં પ્રેરિત કર્યો અને એ વિચારધારાના કારણે ગીતો લખવાનો શોખ જાગ્યો. 1961માં ગીત લખવાની મારી શરૂઆત થઈ. 1973માં વિસનગરમાં મારી કવિતાઓ મેં લોકો સમક્ષ રજૂ કરી અને લોકોએ મને દલિત કવિ તરીકેનું બિરુદ આપ્યું. મારા મિત્રો મળીએ અને મારા ગીતોનું સંકલન મૂંગીઓ વાગે 1984માં અમદાવાદ ખાતે બાબા સાહેબના સ્ટેચ્યુ ઉપર એનું વિમોચન થયું. ત્યાર પછી મારી સાહિત્ય યાત્રા ચાલુ જ રહી. શંકર બેન્ડરની રચનામાં મજા એ હતી કે એમણે બહુ જાણીતા લોકગીતોના ઢાળોમાં પોતાની કવિતા રજૂ કરી. અને મોટે ભાગે કવિઓ પોતાની કવિતાઓ ગાતા હોતા નથી, રજૂ જ કરતા હોય છે, પઠન કરતા હોય છે. એની સામે આ પહેલો કવિ એવો નીકળ્યો કે જેણે પોતાની કવિતા પોતે જ ગાઈને રજૂ કરતા હતા અને એનાથી એમની કવિતા સાંભળનારાઓના સીધા હૃદયમાં ઉતરતી હતી. અને દલિતોની જે વ્યથા છે એ એમણે એમ કહી શકીએ કે ભભૂકતી અગ્નિ જેવી ભાષામાં એમણે રજૂ કરી. મારા વતનમાં ગયો ત્યારે એક જમીનદારે ચાર બારો ઉપાડતા એક અંત્યજને ચમલા આટલું ફાટી જુસે કરીને પ્રશ્ન કર્યો ત્યારે મારા શરીરની અંદર એવી એક ચેતના જાગૃત થઈ અને મુખડા ઉપર મેં મારી કવિતા લખી ચમલા આટલું ફાટી જુસે. કવિતા લોકોમાં પ્રિય થઈ. ત્યાર પછી ઘણી બધી કવિતાઓ હું લખતો રહ્યો. કાળીઓ ઢોલી મેં લખ્યું, મેં બુંગીઓ વાગે લખ્યું, મેં ફકીરાલા નાથીયાલા જીવલા શિવલા ગુમાવવાનું તારે શું છે, તોડ ચપણિયા લખ્યું મેં. આ બધા ગીતો લોકોમાં લોકપ્રિય થતા ગયા. જ્યાં સુધી શંકર પેન્ટરની કવિતાની વાત છે તો ઘણી બધી એવી એમની ઘણી કવિતાઓ છે જે બહુ જ ફેમસ, પણ મને અંગત રીતે એવું લાગે છે કે શંકર પેન્ટરની કવિતાને ખરેખર માનવી હોય ને તો જો તમારી પાસે તક હોય અને તમારું નસીબ હોય તો એમના સ્વયં મુખે જો એમની કવિતાઓ તમે સાંભળો તો ચોક્કસપણે લાગે કે આ કવિતામાં દમ છે. દલિત સાહિત્યના વિશ્વપિતા જોસેફ મેકવાને પણ એમના વિશે એવું કહેલું કે તારી જે કવિતા જે છે એને લોકોની બોલીની લોકોની કહેવાની કંઈ જરૂર નથી, તારી કવિતા આપમેળે તારી કવિતા છે. ઘણી ખરી મોટાભાગની મારી રચનાઓ દલિતોની વ્યથા અને કથા ઉપર આધારિત છે. જ્યારે બીજી અલ્પસંખ્યક કોમો એ પણ જ્યારે અનામતની માંગણી કરી ત્યારે મને થયું કે અનામતો મળી કેમ, આ તો બાબા સાહેબ આંબેડકરે પુના કરાર પછી આપણને આપેલા હક અધિકારો છે અને અધિકારો માટે એ લોકો જો તરાપ મારતા હોય તો પછી મને એમ થયું કે ચોક્કસ મારે એમના માટે વાત કરવી જોઈએ કે તારે અનામતની જરૂર શું, તે અમારે જેવું વેઠ્યું છે ખરું. એટલે પછી મેં મારું ગીત લખ્યું. લે જૂઠને મારે વેર ઘણું છે, લે જન્મે છે તું તેર ગણું છે, તું હાચે હાચું બોલને ફાડ્યા, દિયોરો નામ તો
ચમલે વિશે. એટલે આ બેન અડી તારી લે દીકરી તારી વાલ્મીકી ને પૈણી ક્યારે બાપ ગોતર માય અઠવાડાની હાકવાળું ની મારી ક્યારે મડદા પરથી કફન કાઢી ઘરમાં લઈ જઈ ઉઢ્યા ક્યારે હાથમાં ઝાલી ને બોગરા ઝાડું તે જાજરૂ નું વળચું થયું ક્યારે તું હાચે હાચું બોલ ને ફાડ્યા દિયોર નામ તો ચમલે વિશે. ખભે આડું ભેરવી ખાંધે ઢોર મરેલા ખેંચ્યા ક્યારે આરછરી લઈ હાથરી વચ્ચે લોહીના લડધા ઊંચક્યા ક્યારે ઉડા બોટા ઉઘરાઓને કોકડી શેકીને કઈડ્યા ક્યારે ગામ છે વાડે એવું કેડામાં ગરથાળ ગાળા માગ્યા ક્યારે તું હાચે હાચું બોલને ફાડ્યા દિયોરા નામ તો ચમલે વિશે.